Mr. Mayuresh Joshi પણ હાજર છે. મયુરેશ, ગુડ આફ્ટરનૂન. વેલ, બજેટ પર તો ઘણી ચર્ચા થઈ, પણ અહીંયાથી હવે આપ શું કહી શકાય, માર્કેટને કઈ રીતે જોશો? કારણ કે ડેફિસિટનો જે ટાર્ગેટ છે માર્કેટના અનુમાન કરતા છે, ઘણે તો આપણે અનુમાન હતું કે 3.5-3.4 નો આંકડો આવે, પણ સરકારે એ રેન્જમાં ડેફિસિટને રાખી છે. બીજી બાજુ પર્સનલ, ઇનફેક્ટ પર્સનલ ટેક્સેશન ફ્રન્ટ પર સારી રોકાણકારો માટે કહી શકાય ટેક્સેશનના સોપ્સ આપી દીધા છે, રૂરલ ઇકોનોમી માટે પણ સોપ્સ આપ્યા છે. હવે આપ માર્કેટને કઈ રીતે જુઓ છો? એક સારો ઇવેન્ટ હતો જે આપણને અહીંયાથી પત્તો જોવા મળી રહ્યો છે, કઈ રીતે સ્ટ્રેટેજી રાખવી? આફ્ટરનૂન વિરાજભાઈ, મારા હિસાબે આઈ થિંક જે રીતે હેમંતભાઈ પણ કહેતા હતા, આઈ થિંક અ લાર્જ એલિમેન્ટ ઇન ટર્મ્સ ઓફ ધી ઇવેન્ટ, સ્પેસિફિકલી આઈ થિંક જે અનાઉન્સમેન્ટ હતા ઇન્ટરિમ બજેટમાં, આઈ થિંક દેટ ઇઝ નાઉ બિહાઇન્ડ અસ. નાઉ એઝ ધ માર્કેટ્સ આર જેસ્ટેટિંગ ધીસ, રીડિંગ ધ ફાઇન પ્રિન્ટ, મારા હિસાબે આઈ થિંક જેટલા પણ એક કન્ફ્યુઝિંગ ફેક્ટર્સ હતા, આઈ થિંક દે વિલ સ્ટાર્ટ પ્રોબ્લી સ્ટાર્ટ ગેટિંગ ક્લિયર્ડ ઓફ મે બી બાય ટુડે ઓર ટુમોરો, એન્ડ ધ માર્કેટ્સ વિલ મૂવ ઓન. બીજી વસ્તુ, આઈ થિંક ઇન ટર્મ્સ ઓફ ધ ડેફિસિટ નંબર્સ ધેટ ધી એક્સચેકર હેઝ પોઇન્ટેડ આઉટ, મારી સાથે આઈ થિંક માર્કેટ્સ વિલ નોટ બી ઓવરલી પ્રિટર્વ ઇન ટર્મ્સ ઓફ ધ નંબર્સ ઓન એન એબ્સોલ્યુટ બેસિસ દેટ ઇઝ પોઇન્ટિંગ આઉટ 3.4% જે પેક કર્યું છે આવતા વિત વર્ષ માટે. પણ આઈ થિંક ધ મોર વરિંગ એસ્પેક્ટ ફોર ધ બોન્ડ માર્કેટ સ્પેસિફિકલી વિચ ઇઝ રિફ્લેક્ટેડ થ્રુ યીલ્ડ્સ ઇઝ ધી અઝમ્પશન્સ બિહાઇન્ડ ધીસ. તો મારા હિસાબે આઈ થિંક જે એક ઇનડાયરેક્ટ ટેક્સ કલેક્શનનું અઝમ્પશન છે જીએસટી ફ્રન્ટ ઉપર, I think whether we'll be able to probably do that over the next few quarters, next few months, I think this is one important trend to be watched out for. Biji was to, I think, even in terms of the subsidies that we've probably rolled out, Mare Sabe, I think, like expectations strictly largely hati in terms of what will come through on the farm shop side, I think that has largely come through. આઈ થિંક જે એક એક્ઝેમ્પશન્સની વાત કરતા હતા મિડલ ક્લાસ સેલરીડ લોકો માટે, આઈ થિંક ધ લો ટેક્સ પેયર્સ હેવિંગ અ ટોટલ ઇન્કમ અપ ટુ 5 લાખ, ત્યાં આઈ થિંક ડેફિનેટ બેનિફિટ્સ મળ્યા છે. પ્રોપર્ટી ઉપર આઈ થિંક દેર વર અ લોટ ઓફ એપ્રિહેન્શન્સ લેડ આઉટ દેર એઝ વેલ, પણ ક્યાં ને ક્યાં આઈ થિંક જે પ્રોપર્ટી રિલેટેડ કેપિટલ ગેઇન્સના ઇસ્યુ હતા, આઈ થિંક ઇવન દેટ એક્સટેન્ટ હેઝ બીન પ્રોપરલી એડ્રેસ ટુ ધીસ બજેટ. પણ કેપિટલ એક્સપેન્ડિચર કેવી રીતે થશે અને જે માર્કેટ બોરોઈંગ પ્રોગ્રામ છે, જે ગ્રોસ બોરોઈંગ એટ 7.1 ટ્રિલિયન રૂપીઝ, આઈ થિંક વોટ કાઇન્ડ ઓફ એન ઇમ્પેક્ટ ડઝ દેટ એકચ્યુઅલી હેવ ઓન દેટ ફિક્સ નંબર ઓફ 3.1-3.4, આઈ થિંક એ બહુ મહત્વપૂર્ણ રહેશે ઓન હાઉ ધ ગવર્મેન્ટ પ્રોબ્લી અચીવ્સ દેટ. તો મારા હિસાબે આઈ થિંક એક વેલ બેલેન્સ થોટ આઉટ બજેટ હતો, આઈ થિંક ઇટ વોઝ વેરી વેરી પ્રેગમેટિક, વેરી વેરી પ્રેક્ટિકલ. પણ લાર્જલી આઈ થિંક માર્કેટ્સ વિલ નાઉ, જે રીતે હેમંતભાઈની પણ કીધું, આઈ થિંક નાઉ વિલ સ્ટાર્ટ ફોકસિંગ ઓન ધ રિમેન્ડર ઓફ ધ અર્નિંગ્સ. ગ્લોબલ ઇવેન્ટમાં, બ્રેક્ઝિટમાં થયું થશે, વોટ પ્રોબ્લી હેપન્સ ઓન ધ યુએસ માર્કેટ, ધ ફેડ ડિરેક્શન, અને ઓલ ઓબ્વિયસલી યસ, આટલા આપણા જનરલ ઇલેક્શન, આઈ થિંક વોટ ઇઝ ધ મૂડ ગોઈંગ ઇન ટુ દેટ. સો આઈ થિંક નાવ ધ માર્કેટ વિલ બી વરીડ અબાઉટ ઓલ ધી અદર ફેક્ટર્સ એટ પ્લે. બિલકુલ, તેની ઉપર તો આપણે ખાસ ફોકસ કરતા જ રહીશું. આપણે ક્વિકલી એક વિરામ લઈ લો, વિરામ બાદ આ ચર્ચાને આગળ. બિલકુલ, તે તો આપણે વોચઆઉટ કરતા જ રહીશું. મયુરેશજી, એક પર્સ્પેક્ટિવ આપની તરફથી પણ, ખાસ કરીને જે રીતના બધા જ મેજર્સ આવતા દેખાયા છે, સ્પેશિયલી ઇનફેક્ટ જે મેજર્સ આવ્યા ત્યાર બાદ આપણે જોઈ રહ્યા છીએ અહીંયા આગળથી ઓટો કાઉન્ટર્સ થોડાક રેલી કરતા દેખાઈ રહ્યા છે. પાછલા અમુક દિવસોમાં આપણે ખાસા એવા કાઉન્ટર્સ હતા ઓટો સેગમેન્ટની અંદર, જેની અંદર આપણે નિયરલી 52 વીક હાઈઝ લો બી જોયા છે. ઇનફેક્ટ હવે અહીંયાથી અપ્રોચ કેવી રીતે રાખી રહ્યા છો? ડિમાન્ડ પાછી ફરતી તમને દેખાય છે અહીંયા આગળથી? કેમકે એનાલિસ્ટ એવું પણ માની રહ્યા છે કે નેક્સ્ટ 2-3 યર્સનો જે ફેઝ છે ત્યાં આગળ થોડુંક એક ડિમાન્ડ સ્લગિશ થતી દેખાશે. આ બધા મેજર્સના લીધે તમને લાગે છે અહીંયા આગળ એક બેનિફિટ મળે, ડિસ્પોઝેબલ ઇન્કમ વધે, એના લીધે અહીંયા આગળથી ખરીદારી આગળ વધે? આઈ થિંક બે પર્સ્પેક્ટિવ છે. પહેલી વસ્તુ, આઈ થિંક જે ડિમાન્ડ સ્લોડાઉન છે, આઈ થિંક દેટ ઇઝ વેરી વેરી એપરન્ટ વોલ્યુમ ગ્રોથ ઉપર. આઈ થિંક એ 2 વ્હીલર્સ તમે ગણી લો, 4 વ્હીલર્સ ગણી લો, અને આઈ થિંક જેટલા પણ આઈ થિંક એક એક એક્સેલ લોડ માટે રિસ્ટ્રિક્શન આવેલા, આઈ થિંક દે ઓલસો પ્લેડ આઉટ નેગેટિવલી ઇન ટર્મ્સ ઓફ એમએચસીડી પ્લેયર્સ, દો ધી એલસીડી માર્કેટ પ્રોબ્લી મૂવ હાયર. બીજી વસ્તુ, આઈ થિંક જે ડિસ્કાઉન્ટિંગ ફેક્ટર હતું પાછલા ક્વાર્ટરમાં, આઈ થિંક દેટ વોઝ વેરી હાઈ, અને ડિસ્કાઉન્ટર ફેક્ટર પ્રોબ્લી સ્ટીલ રિમેન્સ અ લિટલ બિટ ઓન ધી એલિવેટેડ લેવલ. કારણ કે જેવી રીતે આઈ થિંક ઓટો કંપનીઝ પુશ થ્રુ કરશે ટુ ધર ડીલર નેટવર્ક, આઈ થિંક જે ઇન્વેન્ટરી બિલ્ટઅપ છે ડીલર નેટવર્ક પાસે, આઈ થિંક દે પ્રોબ્લી નીડ ટુ ઓલસો લિક્વિડેટ દેટ. સો ટુ અ સર્ટન એક્સટેન્ટ આઈ થિંક ધ ડિસ્કાઉન્ટ્સ એન્ડ હાઉ ધીસ વેઇટિંગ પીરિયડ ઇઝ ઇન ટર્મ્સ ઓફ હાઉ ડિમાન્ડ કેચીઝ અપ, એના ઉપર પણ આઈ થિંક એક ટ્રેન્ડ ઇઝ પ્રોબ્લી સમથિંગ દેટ વન નીડ્સ ટુ વોચ આઉટ ફોર. ત્રીજી વસ્તુ, આઈ થિંક અ લોટ ઓફ ઓટો કંપનીઝ હેવ ઇનહેરિટલી ટેકન પ્રાઇસ હાઇક્સ પાછલા મહિનામાં, એન્ડ ઓબ્વિયસલી આઈ થિંક ધોઝ રિએક્શન્સ વિલ બી સીન ઇન ટર્મ્સ ઓફ ધ રિયલાઇઝેશન્સ. પણ વોલ્યુમ્સ થોડું સ્લગિશ જ રહેશે મારા હિસાબે, આઈ થિંક. And in that respect, again, I think the leverage that the auto companies used to create on balance sheets with larger volume, better realizations, and lower input costs, having greater margins, I think that leverage is no longer available to them. And it's a little work and a little time lags
for normalization to probably happen. Whether it takes a month or a quarter or two quarters, I think difficult to say, but I think a definite impact in terms of demand trends being a little bit sluggish, which is probably having an impact in terms of the earnings momentum. Vijayvastu, I think in terms of all the sobs rolled out, Maresab, I think the incremental dole-out theory, I think it is very difficult to justify. I think rural India mate pan je sobs announced kariya chhe, or even within 5 lakh bracket, you know, total income chhe, who probably gets the benefit of tax rebate. I think to buy higher ticket items like two-wheelers, four-wheelers is a little bit difficult. Because I think value chain, I think move up karse. I think there are a lot more other issues that they have to probably deal with before they start thinking about vehicles or auto companies in general. So I think the consumption trends, rural market, for example, I think the kachcho ghar of making kachcha houses to pakka houses, so development kari sakse in terms of incremental income coming through, or buying small SKUs, I think nana SKUs, FMCG, staples companies, I think post karse, I think, and which they are marketing into hinterland as well. I think that consumption patterns might inch up marginally. But it's very difficult to make a case, in my opinion. I think because such shops are doled out and some incremental income will come, I think that will start directly reflecting into consumption of autos, two-wheelers, four-wheelers, tractors going up. So I think it's a general trend in terms of demand coming back very, very gradually. So I think because of these moves, I think you'll see a huge volume spurt. Marisa, I think the move will be very, very slow. So I think follow, I think pain, auto companies might jari this. Okay. કોડક મ્યુચ્યુઅલ ફંડના એમડી અને સીઈઓ નિલેશ અને એસબીઆઈ કેપિટલ ફરી આ ખાસ રજૂઆતની અંદર અને એની સાથે જ આગળ વધીએ પહેલા ક્વિકલી એક વાર જે નંબર્સ અત્યારે ફ્લેશ થઈ રહ્યા છે એની પર નજર કરીએ રિઝલ્ટ ડોક્ટર રેડીઝના પ્રોફિટ ફ્રન્ટ પર 485 કરોડ નો આંકડો 485 કરોડ આપણે એક્સપેક્ટ કરી રહ્યા હતા 353 કરોડ જેની સામે એક બીટ છે એ સિવાય રેવન્યુ ફ્રન્ટ પર 3850 કરોડ 3876 કરોડ ની અપેક્ષા હતી એની સામે આંકડો આવતો જે દેખાઈ રહ્યો છે લાઈન છે એબિટા ફ્રન્ટ પર 690 કરોડ ની એક્સપેક્ટેશન ની સામે 865 કરોડ ને એબિટા માર્જિન પણ જુઓ ખાસા હવે એક્સપેન્ડ થતા દેખાઈ રહ્યા છે 22.5% પર અહીંયા આગળથી આ આંકડો આવતો દેખાઈ રહ્યો છે ઓવરઓલ ક્વિકલી એક વખત બાકીની ડિટેલ્સ પર નજર કરીએ ગ્લોબલ જેનેરિક્સ બિઝનેસ 4% ઉછાળો યર ઓન યર બેસિસ પર નોર્ધન અમેરિકન બિઝનેસ 8% અહીંયા આગળથી ડિક્લાઇન થતો દેખાઈ રહ્યો છે અને યુરોપિયન બિઝનેસની અંદર પણ 1.5% ઉછાળો તો દેખાઈ રહ્યો છે એકચ્યુઅલી સ્ટોકની અંદર એક રિએક્શન દેખાઈ ચૂક્યું છે આપણને લગભગ 2% તેજી અત્યારે ઇન્ટેક્ટ છે ધ્યાન રાખતા રહીશું આપણે બટ એક વખત ક્વિકલી અહીંયા આગળથી આ રિઝલ્ટ ઉપર પર્સ્પેક્ટિવ લઈ લઈએ મહેશજી ડોક્ટર રેડીઝ રિઝલ્ટ જોતા તમને શું લાગે છે Prima facie, Mare Sabe, I think bottom line upar, I think it's better than expectations. But I think management commentary, I think, thodo ek mahatvapurna rahese, I think FDA issues hata plants ne nahi ne. I think what kind of resolutions is the management looking at? And the key generic launches che, I think they are also going to be extremely critical over the next few quarters. So the Nuvalink is the launch che, what probably happens in terms of the case against Suvaxone, and Copaxone will open launch. I think the ANDA pipeline che, and the kind of elevated R&D expenses that Dr. Reddy's karta tha, and they are embarking upon even now.